नमस्कार, हूँ मनीषा। वीटीवी विशेष में आपनु स्वागत छे। वडाप्रधान नरेन्द्र मोदी चूंटणी टाणे प्रजाने वचन आप्यु हतु के जो तेवो सत्ता पर आवशे तो देश ने काळा नाणानी समस्यामांथी मुक्ति अपावशे। नरेन्द्र मोदी ना शासनना बे वर्षथी वधुनो समय थवा छतां काळा नाणा मुद्दे कोई ज नक्कर पगला भर्या नहोता। जो कि वडाप्रधाने अचानक ज 8 नवेम्बर में रोज निर्णय जाहेर कर्यो के काळा नाणानी समस्याने नाथवा 500 ને 1000 રૂપિયાની નોટો બંધ કરાશે। મોદીના નિર્ણયને મહત્તમ સારો પ્રતિસાદ મળ્યો છે, પરંતુ સાથે સાથે તેમની સાઇડ ઇફેક્ટ પણ જોવા મળે છે। નરેન્દ્ર મોદીના નિર્ણયને સમાચાર માધ્યમો અલગ અલગ નામો આપે છે, ત્યારે કહી શકાય કે આ નમોની નોટ સ્ટ્રાઇક છે। આજે વીટીવી વિશેષમાં સરકારના આ મહત્વપૂર્ણ નિર્ણય સાથે જોડાયેલ મહત્વના મુદ્દાઓ પર પ્રકાશ પાડીશું। અમારી વિશેષ રજૂઆત નમોની નોટ સ્ટ્રાઇક પર આગળ વધતા પહેલા ગ્રાહકો માટેના એક અગત્યના સમાચારની વાત કરીએ તો કાલે સવારથી જ દરેક એટીએમમાંથી પૈસા ઉપાડી શકાશે નહીં। રદ થયેલી રૂપિયા 500 અને 1000ની નોટો બેંકો અને પોસ્ટ ઓફિસમાં જમા કરાવવા તેમજ તેના બદલે નવી નોટો લેવા ઉતાવળા બનેલા લોકોએ જો કે એટીએમમાંથી નાણાં ઉપાડવા મુદ્દે હજુ પણ રાહ જોવી પડશે। રાજ્યમાં બેંકોના એટીએમમાં નાણાં ભરવાની કામગીરી કરતી એજન્સીઓ હજુ સુધી એટીએમમાંથી જૂની નોટો કાઢવાની જ કામગીરી કરી રહી છે, જેના કારણે જૂજ એટીએમમાં પૈસા ભરાઈ શક્યા છે। મોટા ભાગના એટીએમ સાંજથી શરૂ થશે, જો કે કેશ ડિપોઝિટ મશીન આવતીકાલથી નાણાં સ્વીકારતા થઈ જશે। જો તમારી પાસે ડેબિટ કાર્ડ હોય અને તમારો પાન નંબર બેંક એકાઉન્ટ સાથે જોડાયેલો હોય તો તમે 2 લાખ રૂપિયા સુધી કેશ ડિપોઝિટ મશીન મારફત ભરી શકશો। સરકારે 1000 અને 500ની ચલણી નોટો પરત ખેંચતા હવે નવી 2000ની અને 500ની નોટો બેંકો સુધી આવતી થઈ છે। જો કે હજુ સુધી ગુજરાતની બેંકોમાં ક્યાંય પણ નવી 500ની નોટોનો સ્ટોક આવ્યો નથી। જો કે એટીએમ આવતીકાલથી કામ કરતા શરૂ થઈ રહ્યા છે, ત્યારે આજના દિવસમાં પરિસ્થિતિ કેવી રહી અને હવે નવો સ્ટોક ક્યાં સુધી ચાલશે તે સંદર્ભે માહિતી આપવા માટે મહાગુજરાત બેંક એમ્પ્લોઈઝ યુનિયનના જનરલ સેક્રેટરી મિસ્ટર જનક રાવલ આપણી સાથે છે। જનકભાઈ, આજના દિવસમાં કેવું રહ્યો માહોલ અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આવતીકાલથી એટીએમ શરૂ થવા જઈ રહ્યા છે, એટીએમ ક્યારે શરૂ થશે અને કેશ ડિપોઝિટ મશીન જે છે તેમાં જૂની નોટો ડિપોઝિટ થઈ શકશે કે કેમ? આજના દિવસનો માહોલ એમ કહી શકાય કે થોડોક કેઓટિક હતો, લોકોનો રશ ખૂબ હતો, પૂરતા પ્રમાણમાં કદાચ ગ્રાહકોને સેવાઓ ન પણ આપી શકાય હોય। એટીએમની વાત કરીએ તો ગુજરાતભરના જે એટીએમ છે એ એટીએમમાંથી હજી તો આજ સાંજ સુધી એટલે કે અત્યારની ઘડી સુધી પૈસા પાછા કાઢવાની પ્રવૃત્તિઓ ચાલુ થઈ રહી છે। એ હજી તમામ એટીએમમાંથી પૈસા ઉપાડી શકાયા નથી। એ એટીએમ ખાલી થયા પછી એમાં પૈસા ભરવામાં આવશે, એટલે લગભગ એમ કહી શકાય કે આવતીકાલે બપોર કે બપોર પછી એટીએમમાંથી પૈસા ઉપાડવાની કાર્યવાહી સંપૂર્ણપણે શરૂ થઈ શકશે। આરબીઆઈ તરફથી નવી નોટોનો સ્ટોક જે આપને પૂરો પાડવામાં આવ્યો છે, અમદાવાદ અને ગુજરાતની જો વાત કરીએ તો નવી નોટોનો જે સ્ટોક છે તે ક્યાં સુધી ચાલે તેટલો છે અને ફર્ધર સ્ટોક ક્યારે પૂરો પાડવામાં આવશે? આરબીઆઈ તરફથી ગઈકાલે રાતના બેંકોને 2000ની નવી નોટ પૂરી પાડવામાં આવી હતી। 500ની નોટ, 100ની નોટ અને 50ની નોટ પૂરી પાડવાનો જે એમને વાયદો કર્યો હતો જે હજુ સુધી પૂરી પાડી નથી। બેંકોએ નવી નોટો આરબીઆઈ પાસે માંગી છે। આરબીઆઈએ વચન આપ્યું છે કે આવતીકાલ સુધીમાં મોટાભાગની બેંકોને નોટો પૂરી પાડવામાં આવશે, પરંતુ જો આ નોટો પૂરી નહીં પાડવામાં આવે તો કદાચ આવતીકાલ કે પરમ દિવસ પછી બેંકોને નોટો બદલી આપવા માટે કે કેશ ઉપાડવા માટે તકલીફ પડી શકે એમ છે। તો આપે જોયું કે એટીએમ આવતીકાલથી શરૂ ચોક્કસપણે થઈ રહ્યા છે, પરંતુ કાલે સવારના બદલે મોડી સાંજથી કદાચ એટીએમમાંથી તમે નોટ ઉપાડી શકો તેવું બને, અને આરબીઆઈ તરફથી જે સ્ટોક આવ્યો છે તે પણ કાલ સાંજ સુધીમાં જો નવો સ્ટોક આવે તો બેંકોમાંથી ફરીથી નવી નોટો મળવાનું શરૂ થશે। કેમેરામેન નિલેશ પટેલ સાથે સોનલ અનડકટ, વીટીવી ન્યૂઝ, અમદાવાદ।
વડાપ્રધાને કાળા નાણાંની સમસ્યાને નાથવા 500 અને 1000ની નોટ બંધ કરવાનો ઐતિહાસિક નિર્ણય લીધો છે. જો કે કાળા નાણાંને સફેદ કરવાના ધંધામાં તેજી આવી ગઈ છે. દેશની ધાર્મિક સંસ્થાઓએ કાળા નાણાંને સફેદ કરવાની શરૂઆત કરી દીધી છે, તો ગુજરાતમાં પણ ધાર્મિક સંસ્થાઓએ 20% કમિશન લઈ કાળા નાણાંને વ્હાઇટ કરવાનું શરૂ કર્યું હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. રાજકીય નેતાઓ કો ઓપરેટિવ બેંકના સહારે ગયા છે, તો વિવિધ ધાર્મિક સંસ્થાઓ અને ટ્રસ્ટોએ પણ ઝંપલાવી દીધું છે. બિલ્ડરો, જમીન દલાલો, નેતાઓ અને અધિકારીઓના નાણાંનો વહેવટ કરવામાં આવે છે. સમગ્ર પ્રક્રિયામાં 20-30% કમિશનો સાથે નાણાં ધોળા કરવાનો કારોબાર ચાલી રહ્યો છે. શું સરકાર આવા કારોબારને રોકી શકશે? મોદી સરકારની રૂપિયા 500 અને 1000ની નોટ મંગળવારની રાતથી ચલણમાં નહીં રહે અને તમારી પાસે જો આ નોટ હોય તો તેને 30 ડિસેમ્બર સુધીમાં બેંક કે પોસ્ટમાં જ વટાવી શકાય એવી જાહેરાત બાદ કાળા બજાર કરનારાઓના બખા થઈ ગયા હતા. સરકારનો આ દાવ કાળા બજાર્યા માટે આશીર્વાદ સમૂહ સાબિત થયો છે. સામાન્ય નાગરિકોને ભોગવવી પડતી તકલીફો તો 2 કલાકમાં નજરે ચડી હતી, પરંતુ હવે જેની પાસે મોટી સંખ્યામાં રોકડ રકમ ઘરમાં કે બેંકમાં છે, તેવો હવે તેમણે સગેવગે કરવાની તજવીજમાં પડી ગયા છે. મળતી માહિતી પ્રમાણે બુધવારે સવારથી હવેથી જે ચલણમાં નથી રહેવાની એ નોટના રીતસર કાળા બજાર થતા હતા. રૂપિયા 500ની નોટ તમે આપો તો તમને રૂપિયા 300 મળે અને રૂપિયા 1000ની સામે રૂપિયા 800 આપતા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર અનેક માર્કેટમાં આવા કાળા બજાર થઈ રહ્યા છે અને ગરજ અનુસાર સોદા પડી રહ્યા છે. કરોડો રૂપિયાની ઉથલ પાથલ થવાની શક્યતા પણ વર્તાઈ રહી છે. નોટ પ્રતિબંધ લાગતા અંડરવર્લ્ડ ડોન દાઉદ ઇબ્રાહીમ અને પાકિસ્તાનના નાપાક મનસુબાઓને મોટો ફટકો પડ્યો છે. પાકિસ્તાન દ્વારા મોટા પ્રમાણમાં નકલી નોટોને ભારતમાં ઘુસાડવામાં આવતી હતી અને તેનો ઉપયોગ આતંકી ગતિવિધિઓમાં કરાતો હતો, પરંતુ હવે આતંકી પ્રવૃત્તિ માટે અપાતા ફંડિંગ પર રોક લાગી શકશે. સાથે જ નકલી નોટના સામ્રાજ્યનો પણ અંત આવશે. પાકિસ્તાન અને અંડરવર્લ્ડ ડોન દાઉદ ઇબ્રાહીમ હવે નકલી નોટોનો કારોબાર નહીં કરી શકે. ભારત સરકારે 500 અને 1000ની જૂની નોટ પર બેન લગાવતા તેની સીધી અસર પાકિસ્તાનની ગુપ્તચર એજન્સી ISI અને દાઉદ ઇબ્રાહીમને થશે, કેમ કે ભારતના નકલી નોટોને મોટા પ્રમાણમાં ઘુસાડીને દાઉદ અને ISI તેની આતંકી ગતિવિધિઓને અંજામ આપતું હતું. NIA એક અધિકારીના કહેવા પ્રમાણે ભારતની અર્થવ્યવસ્થામાં 400 કરોડ નકલી નોટો છે. આ નકલી નોટમાં સૌથી વધુ નોટો પાકિસ્તાન તરફથી મોકલવામાં આવતી હતી, જેનો ઉપયોગ આતંકવાદ સામે થતો હતો, પરંતુ સરકારના આ ફેસલાથી આ પ્રકારના કારોબાર પર લગામ લગાવી શકાશે. ઓર ભ્રષ્ટાચાર ઓર કાલાધન કે અલાવા જો ટેરર ફંડિંગ હૈ આતંકવાદીઓ કા જો એક નકલી નોટો કો લેકર કે ગતિવિધિ ચલતા હૈ ઉસમે ભી બહોત બડા રોકતામ લગેગા. और साथ साथ जो फेक करेंसी नकली नोटों का बड़ा सर्कुलेशन जो चलता है मुल्क के बाहर से भी चलता है और अंदर में बहुत लोग इसमें इस धंधे में है उनके ऊपर में भी ये बहुत बड़ा प्रहार है. મળતી માહિતી પ્રમાણે રિયલ એસ્ટેટમાં કાળું નાણું જ લગાવવામાં આવતું હતું અને આ કામ પાકિસ્તાનમાં બેસીને માફિયા ડોન દાઉદ પોતાના જૂથ દ્વારા અંજામ આપતો હતો, જેથી 500 અને 1000ની નોટ પરનો બેન ખરેખર કોઈ સર્જિકલ સ્ટ્રાઇક થી કમ નથી. 500 અને 1000ની નોટ પર બેન લગાવતા ભારતમાં આર્થિક આતંકવાદનો ખેલ બંધ થઈ જશે, કેમ કે આર્થિક આતંકવાદના ખેલ પાછળ ISIનું ભેજું કામ કરતું હતું. નકલી નોટ પર NIA દ્વારા એક રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો હતો, જે રિપોર્ટના આધારે 10 લાખ સંચાલિત નોટોમાં 250 નકલી નોટ છે. રિપોર્ટના આધારે હાલમાં 400 કરોડ રૂપિયાની નકલી નોટ દેશની અર્થવ્યવસ્થામાં બે રોકટોક ફરી રહી હતી. દર વર્ષે 70 કરોડ રૂપિયાની નકલી નોટ ભારતીય અર્થવ્યવસ્થામાં સંચાલિત થતી હતી, જેના પર હવે અંકુશ લાગશે. NIA રિપોર્ટના આધારે ISI અને પાક સેના ભારતના નકલી નોટોના ચલણથી 500 કરોડ રૂપિયાનો વાર્ષિક નફો મેળવતા હતા.
आईएसआई ने पाकिस्तान में उत्पादित प्रत्येक नकली भारतीय नोट पर 30-40% नो नफो मळे छे। बांग्लादेश सरहद पर 18,000 रूपया में 1,00,000 की नकली नोट मळे छे। पाकिस्तानी गुप्तचर एजेंसी आईएसआई ना बांग्लादेश में रहेला एजेंट भारतीय अर्थव्यवस्था ने नुकसान पहुंचाड़वा आ प्रकारे एक रेट फिक्स करीने राख्यो छे। सूत्रों ने आधारे भारत बांग्लादेश बॉर्डर बाद बिहार में आता ज 1,00,000 नकली नोट नो रेट 40,000 रूपया के तेनाथी वधु थई जाय छे। दिल्ली ने पंजाब में 1,00,000 की नकली नोट रेट 50-70,000 सुधी पहुंची जाय छे। एनआईए ना रिपोर्ट ना आधारे पाकिस्तान में छपानारी नकली नोट बांग्लादेश और नेपाल ना रस्ते भारत पहुंचे छे। गत एक वर्ष में 30 करोड़ नकली नोट जप्त करवामां आवी छे, जयरे बाकी नी 40 करोड़ भारतीय बजार में घुसाड़ी देवामां आवी हती। 500 और 1,000 की नोट बंद थवाथी पाकिस्तान नो नकली नोट नो कारोबार तो बंद थशे, परंतु आगामी समय में तपास एजेंसीओ माटे पड़कार ए हशे के नवी 500 और 2,000 की नोट पाकिस्तान न बनावी शके। ब्यूरो रिपोर्ट, बीटीवी न्यूज। વધુ કેટલાક સમાચારો સાથે પરત ફરીશું, હાલ રોકાય એક બ્રેક માટે। વેલકમ બેક સમાચારમાં આગળ વાત કરીએ। દેશમાં કાળા નાણાંને નાથવા માટે સરકારે લીધેલા નિર્ણયમાં 500 અને 1,000 ની નોટો બંધ થતા દેશમાં અફરાતફરીનો માહોલ જોવા મળી રહ્યો હતો। પેટ્રોલ પંપ અને દવાખાનામાં પણ લઈ લોકોએ નોટો બદલવાનો પ્રયત્ન કર્યો, પરંતુ આજે સરકારે બેંકોમાં જ નોટો બદલાવવાનું શરૂ કરતા વહેલી સવારથી જ લોકોની લાંબી કતારો જોવા મળી। લોકોએ સવારથી જ પોતાના રોજિંદા કામો અને નોકરી છોડીને આ લાંબી લાઇનોમાં ઉભા રહી નોટો બદલાવી હતી, જેમાં 500 અને 1,000 ની નોટ બદલાવ્યા બાદ લોકોના ચહેરા પર ખુશીની લહેર જોવા મળી હતી। જેવી રીતે નાથવા માટે જે 500 તેમજ 1,000 ની જે નોટો બંધ કરવાનો જે એક નિર્ણય લેવામાં આવ્યો, તેને લઈને હાલ નોટો બદલાવવા માટે મોટી સંખ્યામાં જે વહેલી સવારથી જે લોકો છે તે પોતાની જૂની નોટો બદલાવવા માટે અહીં લાંબી લાઇનોમાં ગોઠવવામાં આવે છે। વહેલી સવારથી જે લોકો છે તે હાલાકીનો સામનો કરી રહ્યા છે, કારણ કે જે બેંકો છે તે 8 વાગે ખુલવાની હતી, પરંતુ તેને આજે બેંકો છે 10 વાગે ખુલવાનો નિર્ણય બેંકો દ્વારા લેવામાં આવ્યો છે। ઘણા બધા લોકો જે છે તે આ પરેશાનીનો સામનો કરી રહ્યા છે। એ જણાવશો કેટલા વાગે છે આપ અહીંયા આવ્યા છો? અમે 7 વાગ્યાથી અહીંયા લાઇનમાં ઉભા છીએ બરોબર। એક કર્મચારી આવીને એવું કીધું કે 8 વાગે બેંક ખુલી જશે, તો પછી અમે ત્યાં પેલા બીજા ભાઈ આવીને એમ કહે છે કે ભાઈ હવે આ તો છેક 10 વાગે બેંક ખુલવાની છે, અમે ચા પાણી પીધા વગરના 7 વાગ્યાને આવીને અહીંયા બેંકમાં બેઠા છીએ। આજે નિર્ણય છે કેટલો યોગ્ય છે? આ નિર્ણય યોગ્ય છે, પણ જેમને લોકોને જણાવવાનું હતું કે ભાઈ 15 દિવસનો કે 10 દિવસનો અમને ગાળો આપવાની જરૂર હતી, તો વહેલા અમે વહેલી તકે આ નોટ બદલી શકે, અત્યારે અમે એટલો સામનો કરવો પડે છે ને, આ કોઈ જગ્યાએ જઈશું તો કોઈ 500 ની નોટ અડતા જ નથી, ના જ પાડે છે કે ના ભાઈ નહીં ચાલે આ તો ખોટી થઈ ગઈ। જેવી રીતે જે સામાન્ય લોકો છે તેઓ હાલ હાલાકીનો સામનો કરી રહ્યા છે, પરંતુ જો તેમને જે શોર્ટ ટર્મમાં જે નોટિસ આપવામાં આવી, પરંતુ જો લોંગ ટર્મમાં જે કોઈ નોટિસ આપવામાં આવી હોત, થોડા દિવસો જ આપવામાં આવ્યો, તો આજે હાલાકીનો સામનો અને લાંબી કતારો જોવા ના મળત। કેમેરામેન અશોક વાડેર સાથે મેહુલ જુદ્રેજા, વીટીવી અમદાવાદ। મોદી સરકારે કાળા નાણાં પર અંકુશ લાવવાના હેતુથી 500 અને 1,000 ની નોટો બંધ કરવાનો નિર્ણય લીધો છે। મોદી સરકારે રાતોરાત લીધેલા આ નિર્ણયને મોદીની કાળા નાણાં પરની સર્જિકલ સ્ટ્રાઇક ગણાવી હતી। આ નિર્ણયને મહત્તમ આવકાર મળ્યો છે, પણ સાથે સાથે સામાન્ય પ્રજાને હાલાકી પણ પડી રહી છે। આ સંજોગોમાં મોદી સરકારના નિર્ણયને લઈ નાગરિકોના મનમાં 500 અને 1,000 ની નોટોને લઈ જે મૂંઝવણ છે તે દૂર કરવાના પ્રયાસ રૂપે જોઈએ એક અહેવાલ। નરેન્દ્ર મોદીએ વડાપ્રધાન બનવા માટે ચૂંટણી ટાણે અનેક વચનો આપ્યા હતા, તેમાંનું એક વચન એટલે કાળા નાણાં પરનો અંકુશ। મોદીએ વચન આપ્યું હતું કે જો પોતે વડાપ્રધાન બનશે તો આ દેશને કાળા નાણાંની સમસ્યામાંથી આઝાદી અપાવશે। મોદી વડાપ્રધાન પણ બની જાય છે, પણ તેમના 2 વર્ષ તેમણે કાળા નાણાં અંગે આપેલા વચન પર કોઈ નક્કર પગલાં ભર્યા ન હતા। મોદીની આ નિષ્ફળતાને લઈ ચારે તરફથી તેમના પર દબાણ વધારવામાં આવી રહ્યું હતું। મોદી સ્વિસ બેંકમાં જમા કાળું નાણું તો પાછું ન લાવી શક્યા, પણ 500 અને 1,000 ની નોટ બંધ કરી કાળા નાણાં અંગે આપેલા વચનને પૂર્ણ કર્યું હોવાનો પ્રજાને અહેસાસ થાય તેવો પ્રયાસ કર્યો।
મોદીએ 8 નવેમ્બરના રોજ નિર્ણય લીધો કે મધરાતથી 500 અને 1000ની નોટો બંધ થશે. મોદીએ રાતોરાત લીધેલા નિર્ણયને કાળા નાણાં પર અંકુશ લગાવવાનો પ્રયાસ ગણાવાયો હતો. મોદીના આ પગલાને મહત્તમ લોકો તરફથી વખાણવામાં આવ્યું છે. જો કે આ નિર્ણયથી લોકોને હાલાકી પણ પડી રહી છે. આ હાલાકીમાં સૌથી મહત્વની બાબત એ છે કે 500 અને 1000ની નોટો પાછી ખેંચવાના આ નિર્ણયના આટલા કલાકો પછી પણ મોટાભાગના લોકોના મનમાં મૂંઝવણને લઈ અનેક સવાલ છે. આ સવાલોનો જવાબ મેળવવા નજર કરીએ 500 અને 1000ની નોટો સાથે જોડાયેલા કેટલાક મહત્વના મુદ્દાઓ પર. દેશની તમામ બેંકોના એટીએમ 11 નવેમ્બરે ખુલશે. તમે તમારા એટીએમમાંથી એક દિવસમાં 2000 રૂપિયા સુધી જ ઉપાડી શકશો. એક સપ્તાહમાં ગ્રાહક 20000 રૂપિયા સુધી બેંકમાંથી ઉપાડી શકશે, જેમાં એટીએમમાંથી ઉપાડેલી રકમનો સમાવેશ થતો નથી. એક મહિનાની અંદર ગ્રાહક 20000 રૂપિયા સુધીની રોકડ બેંક કાઉન્ટર પરથી ઉપાડી શકશે. આરબીઆઈ 30 ડિસેમ્બર સુધી તે લિમિટને ખતમ કરી દીધી છે, જેમાં એટીએમથી કરવામાં મહિનાના 5 ટ્રાન્ઝેક્શન પછીના ઉપયોગ પર ચાર્જ લાગતો હતો. સરકારી અને ખાનગી બેંકોની શાખાઓ આગામી શનિવાર અને રવિવારે ખુલ્લી રહેશે. જો તમારે 500 અને 1000 રૂપિયાની નોટ બદલવાની હોય તો એક વખતમાં તમે 4000 રૂપિયા સુધી બેંકોમાં બદલી શકો છો, જેના માટે તમારે તમારી કોઈપણ સરકારી ફોટો આઈડીની એક ફોટોકોપી જમા કરાવવી પડશે. બેંકમાં એક ફોર્મ ભરી તમે તમારી નોટ બદલી શકો છો. એક જ આઈડી પર 2 વખત પૈસા જમા કરી શકાશે નહીં. કોઈ પણ વ્યક્તિ પોતાના બેંક ખાતામાં જેટલા ઈચ્છે તેટલા પૈસા જમા કરાવી શકે છે, જેમાં 500 અને 1000ની નોટનો સમાવેશ થાય છે. જો કે આ પ્રક્રિયામાં થર્ડ પાર્ટી ડિપોઝિટની મંજૂરી આપવામાં આવી નથી, પણ જો મજબૂરીથી કરવા પડે તો જમા કરાવવા વાળાની અને જેનું ખાતું છે તેની ઓરિજિનલ આઈડી દેખાડવી પડશે. જો કે સરકારે કહ્યું છે કે 2,50,000 રૂપિયા સુધી જમા કરાવવામાં આવેલા 500 અથવા 1,000 રૂપિયાની નોટો સુધી કોઈ જવાબ માંગવામાં આવશે નહીં. જો કે તેનાથી વધુ રકમમાં બની શકે કે ઇન્કમટેક્સ વિભાગ તપાસ કરે. જો જૂના ટેક્સ અને અથવા આવકથી આ રકમ અસામાન્ય જણાય અને તપાસમાં ગોટાળા બહાર આવે તો 200% દંડ વસૂલવામાં આવશે. ઈ બેન્કિંગ ટ્રાન્ઝેક્શન પર કોઈ પ્રતિબંધ નથી અને કોઈ વ્યક્તિ આરટીજીએસ, NEFT, IMPS, PayTM, મોબાઈલ બેન્કિંગ વગેરેની મારફત જેટલા ઈચ્છે તેટલા પૈસા બીજાને આપી શકે છે. બ્યુરો રિપોર્ટ, VTV ન્યૂઝ. તો આ સાથે સમાચાર મહાલ રોકાઈએ વધુ એક બ્રેક માટે. વેલકમ બેક. સમાચારમાં આગળ વાત કરીએ તો એક તરફ કેન્દ્ર સરકારે રૂપિયા 500 અને 1000ની નોટ પર પ્રતિબંધ મૂકી આમ આદમી માટે થોડી મુશ્કેલી ઉભી કરી છે. જો કે કરમની કઠણાઈ તો ત્યારે ઉભી થઈ જ્યારે લોકોને પોસ્ટ ઓફિસ કે નાની અમથી બેંક પણ ન મળી. વાત છે સાંસદ લાલકૃષ્ણ અડવાણીએ દત્તક લીધેલા ગામ બકરાણાની, જ્યાં પોસ્ટ ઓફિસ નથી કે નથી નાની અમથી બેંક. અહીં પોસ્ટ ઓફિસના નામે માત્ર ચીલાચાલુ પોસ્ટ ઓફિસ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. આ ગામની અંદર આવેલી પોસ્ટ ઓફિસમાં નથી કોઈ કોમ્પ્યુટર કે નથી કોઈ લેવડ દેવડના પૂરતા દસ્તાવેજો અને સાધનો. અહીં માત્ર સેવિંગ ખાતા ખોલવા માટે જ જૂના સ્ટેમ્પ અને દસ્તાવેજોનો ઉપયોગ થાય છે. ભારતના વડાપ્રધાને લીધેલા નિર્ણય પ્રમાણે આજથી બેંકો અને પોસ્ટ ઓફિસમાં રૂપિયા 500 અને 1000ની જે ચલણી નોટ છે તેની બદલીમાં મેક્સિમમ 4000 રૂપિયા સુધીની નવી અથવા તો જૂની કરન્સી આપવાની શરૂઆત થઈ ગઈ છે, જેની સૌથી મોટી અસર હાલ ગામડામાં પડે છે કે જ્યાં પૂરતા પ્રમાણમાં હજુ સુધી કરન્સી પહોંચી નથી. આપણે હાલ ઉભા છીએ બાકરણા ગામે કે જે ગામ અડવાણી દ્વારા દત્તક લેવામાં આવ્યું છે. જાણીશું આ ગામની શું જુદી છે. જી જીતુભાઈ, આ ગામની વાત કરીએ તો જે ગામમાં કોઈ પણ વ્યક્તિ જોડે 500 કે 1000ની નોટ હોય તો એને કયા પ્રકારે એને તબદીલ કરવાની રહેશે? એ શું છે કે જયારે અમારે ઓફિસમાંથી ઉપરની અમારી જે સબ ઓફિસ છે ત્યાંથી જયારે પૈસા આવશે અમારી જોડે નવી નોટો, ત્યારે અમને કોઈ વ્યક્તિ હશે એ ઉપાડો આવશે તો એને જે રીતે અમને ઓફિસર ઉપરની ઓફિસ અમને જે રીતે કહેશે કે ભાઈ આ પ્રમાણે તમારે ડિસ્ટ્રીબ્યુશન કરવું બરાબર છે, એ પ્રમાણે અમે એનું કરી જઈશું. જીતુભાઈ, આજની વાત કરીએ તો આજથી નોટોનું વિતરણ શરૂ થઈ ગયું છે. કોઈ તમારી સાથે પરિચયમાં આવ્યું, કોઈ નવી નોટ લેવા આવ્યું, જો આવ્યું તો તમારા તરફથી કેવા પ્રતિભાવ? અમારી જોડે હજી નવી નોટ આવી જ નથી.
અમારી પોસ્ટ ઓફિસમાં મારી જોડે જે બ્રાન્ચ ઓફિસ છે એમાં કોઈ નવી નોટ હજી આવી જ નથી, કારણ કે છેલ્લા બે દિવસથી અમારો નાણાકીય વ્યવહાર અત્યારે બંધ છે. અમને જ્યારે ઉપરથી ઓફિસ કહેશે કે ભાઈ હવે તમે નાણાકીય વ્યવહાર ચાલુ કરી દો પછી ચાલુ કરવાનો છે, ત્યાં સુધી તો બંધ છે. જીતુભાઈ, લગભગ 80,000ની વસ્તી ધરાવતું આ ગામ છે, કેવી તકલીફ સહન કરવી પડશે અને ક્યાં જયંતિઓ નોટો તબલીદ કરી શકશે? હવે એમાં તો શું છે કે જેને માની લો કે એક સાથે એટલે મોટો કોઈ અહીંયા આગળ જે મારા પોસ્ટ ઓફિસમાં જેના ખાતા છે એમાં કોઈ મોટો ખાતેદાર તો છે ને, જેની પાસે કોઈના ખાતામાં 5 લાખ પડ્યો કે 10 લાખ પડ્યો, કોઈના ખાતામાં 10,000 છે, કોઈના ખાતામાં 15,000 છે, કોઈના ખાતામાં 200 છે ને 500 છે, એટલે જે માણસ જે પ્રમાણે આવશે એ પ્રમાણે એના પૈસા અમે ચૂકવી દઈશું. જીવન જરૂરિયાતની વાત કરીએ તો 4,000 રૂપિયા સુધી લિમિટ છે, તો આજે એવી ગામમાં લોકોને તકલીફ હશે તો શું કરી રહ્યા છે? એક વસ્તુ કહી દઉં, એ તો જો મારી જોડે અત્યારે છૂટા લેવા આવે તો મારી પાસે તો છે ને, બરાબર છે, જે કદાચ ગામમાંથી કોઈને મળી રહેતા હોય છે છૂટા, તો એ તો આર્થિક વ્યવહાર એમનો સચવાઈ જાય છે. અને પ્લસ બીજી વસ્તુ છે કે ગામડાની અંદર પોતાની થોડી ક્રેડિટ હોય, એટલે કદાચ દુકાને એને કંઈક વસ્તુ લેવા જવું હોય તો એ તો વેપારી તો ઓળખતું હોય ને, એટલે સ્વાભાવિક વસ્તુ છે કે એને 200-500 હજારની વસ્તુ જોઈતી હોય તો અત્યારે આપી દેશે, કારણ કે એને ખબર છે કે ભાઈ અત્યારે નાણું ચેન્જ થઈ ગયું છે, માટે એને કદાચ એની જોડે 500-1,000ની નોટ છે એ વેપારી નથી લેવાનો. પણ બે દિવસ તો રાહ જોઈએ કે નહીં, કારણ કે એના ખાતામાં જ્યારે નાખશે પૈસા અને પછી નવી નોટ લાવશે ત્યારે તેને મળવા આપી દેવાનો છે ને વેપારી નહીં. તો આ હતા જીતુભાઈ રાવલ કે જેઓ બાકરાણા ગામની પોસ્ટ ઓફિસનું સંચાલન કરી રહ્યા છે, જેમનું કહેવું છે કે હજુ સુધી તેમની પાસે નવી કરન્સી આવી નથી, માટે તેઓ ગ્રામજનોને નોટ તબદીલ કરી શકે તેમ નથી. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે ગૌરવ પટેલ, VTV બકરણા. સરકારે કાળા નાણાંની સમસ્યાને નાથવા રાતોરાત 500-1,000 રૂપિયાની બંધ કરવાનો નિર્ણય લીધો. આ નિર્ણયથી દેશને ફાયદો થશે તેમાં બે મત નથી, પણ થોડો સમય માટે લોકોને હાલાકી પડશે. લોકો 500-1,000ની જૂની નોટો જમા કરાવી નવી 500-2,000 રૂપિયાની નોટ મેળવી રહ્યા છે. આથી તમારા હાથમાં આવેલા 500-2,000ની નોટ અસલી છે કે નહીં તેની ચકાસણી કરવી જરૂરી છે. ત્યારે જોઈએ કઈ રીતે કરશો ચકાસણી. નવી 500-2,000ની નોટ અસલી છે કે નહીં? 500-2,000ની નવી નોટ લોકોના હાથમાં આવી ગઈ છે. દેશભરની બેંકો અને પોસ્ટ ઓફિસમાં 500-1,000ની જૂની નોટ બદલવામાં આવી રહી છે. લોકો નવી નોટ સાથે સેલ્ફી લઈને સોશિયલ મીડિયા પર શેર કરી રહ્યા છે. એક બે દિવસમાં બધા પાસે 500-2,000ની નવી નોટ હશે. બજારમાં નોટનું ચલણ સામાન્ય થઈ જશે. સરકારે નકલી નોટને અંકુશમાં રાખવા માટે જૂની મોટી નોટના બદલે નવી નોટનું એલાન કર્યું છે, પરંતુ નવી નોટ આવવા પર ચિંતા વધી ગઈ છે. જો કે બેંકો અને પોસ્ટ ઓફિસમાંથી મળતી નોટ નકલી હોવાની આશંકા નથી, પરંતુ બજારમાં આવ્યા બાદ નક્કી નહીં કે લોકો નવી નોટમાં નકલી નોટ ન ફરતી કરે, એવામાં જરૂરી છે કે નવી નોટની ઓળખાણને લઈને પૂર્ણ જાણકારી હોય. આવી રીતે ઓળખો 2,000ની અસલી નવી નોટ. નોટને લાઇટની સામે રાખવાથી 2,000 લખેલું દેખાશે. આંખની સામે 45 ડિગ્રીના એંગલ પર રાખવા પર 2,000 લખેલું દેખાશે. દેવનાગરીમાં 2,000 લખેલું દેખાશે. વચ્ચે મહાત્મા ગાંધીની તસવીર છે. નાના અક્ષરોમાં RBI ને 2,000 લખેલું છે. સિક્યોરિટી 3D છે, તેના પર ભારત RBI ને 2,000 લખેલું છે. નોટને થોડી વાળવા પર તેનો 3D નો કલર લીલામાંથી પીળો થઈ જશે. ગેરંટી લોઝ, ગવર્નરની સહી, પ્રોમિસ લોઝ અને RBI નો લોગો જમણી બાજુ છે. અહીંયા મહાત્મા ગાંધીની તસવીર અને ઇલેક્ટ્રોટાઇપ વોટરમાર્ક છે. સૌથી ઉપર ડાબી બાજુ અને સૌથી નીચે જમણી બાજુ લખેલ નંબર ડાબીથી જમણી બાજુ મોટા થઈ જાય છે. અહીંયા લખેલ નંબર 2,000નો રંગ બદલાય છે, તેનો રંગ લીલામાંથી પીળો થઈ જાય છે. જમણી બાજુ અશોક સ્તંભ છે. મહાત્મા ગાંધીની તસવીર, અશોક સ્તંભના પ્રતીક, બ્લીડ લાઇન અને ઓળખાણ ચિહ્ન ઉપસેલા છે. જમણી બાજુ આયાતકાર બોસ, જેમાં 2,000 લખેલું છે. જમણી અને ડાબી બાજુ 7 બ્લીડ લાઇન છે જે ઉપસેલી છે. નોટનું પ્રિન્ટિંગનું વર્ષ લખેલું છે. સ્લોગન સાથે સ્વચ્છ ભારતનો લોગો. વચ્ચેની બાજુ લેંગ્વેજ પેનલ, મંગલયાનનો નમૂનો. ઓળખો 500ની અસલી નવી નોટ. નોટને લાઇટની સામે રાખવા પર 500 લખેલું દેખાશે. આંખની સામે 45 ડિગ્રીના એંગલ પર રાખવા પર 500 લખેલું દેખાશે. દેવનાગરીમાં 500 લખેલું દેખાશે. જૂની નોટની સરખામણીમાં મહાત્મા ગાંધીની તસવીરનું ઓરિએન્ટેશન અને પોઝિશન થોડી અલગ છે. નોટને થોડી વાળવા પર સિક્યોરિટી 3D નો કલર લીલામાંથી પીળો થઈ જાય છે. જૂની નોટની સરખામણીમાં ગેરંટી લોઝ, ગવર્નરની સહી, પ્રોમિસ લોઝ અને RBI નો લોગો જમણી બાજુ છે.
અહીંયા મહાત્મા ગાંધીની તસવીર અને ઇલેક્ટ્રો ટાઈપ વોટરમાર્ક છે. સૌથી ઉપર ડાબી બાજુ અને સૌથી નીચે જમણી બાજુ લખેલ નંબર ડાબીથી જમણી બાજુ મોટા થઈ જાય છે. અહીંયા લખેલ નંબર 2000 નો રંગ બદલાય છે, તેનો રંગ લીલામાંથી પીળો થઈ જાય છે. જમણી બાજુ અશોક સ્તંભ છે. દ્રષ્ટિહીન કઈ રીતે ઓળખશે? મહાત્મા ગાંધીની તસવીર, અશોક સ્તંભના પ્રતીક, બ્લીડ લાઇન અને ઓળખાણ ચિહ્નો ઉપસેલા છે. જમણી બાજુ આયાતકાર બોઝ, જેમાં 500 લખેલું છે. જમણી અને ડાબી બાજુ 5 બ્લીડ લાઇન છે જે ઉપસેલી છે. નોટનું પ્રિન્ટિંગનું વર્ષ લખેલું છે. સ્લોગન સાથે સ્વચ્છ ભારતનો લોગો. વચ્ચેની બાજુ લેંગ્વેજ પેનલ. ભારતીય ધ્વજ સાથે લાલ કિલ્લાની તસવીર. દેવનાગરીમાં 500 લખેલું છે. બ્યુરો રિપોર્ટ, VTV ન્યૂઝ.